હાય ફ્રેન્ડ્સ, તમારા લવ અને સપોર્ટથી મારી ચેનલ રૂપલ્સ ટેસ્ટી ટ્રીટના 500 સબસ્ક્રાઈબર અને 50,000 વ્યૂઝ થયા છે. તો તે બદલ તમારો સહકાર આપવા માટે ખૂબ ખૂબ આભાર. આપણે આ ખુશીને સેલિબ્રેટ કરવા માટે તમારી ફરમાઈશની ડીશ બનાવશું. હું તમને મારી 14 જેટલી ડીશના ફોટા બતાવું છું. તમને જે પણ ડીશની રેસીપી જોતી હોય તે તમે આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. તો આપણી પહેલી ડીશ છે રતાળું બીટની કટલેટ, જે એકદમ હેલ્ધી છે. આ રીતે બનાવીને બીટ અને રતાળું આપણે બાળકોને સહેલાઈથી ખવડાવી પણ શકીશું. આ કટલેટ તમે ફ્રેન્કી, બર્ગર વગેરેમાં વાપરી શકશો અને સ્ટાર્ટર રેસીપી છે. આપણી બીજી ડીશ છે વોન્ટોન દાળ ઢોકળી. એકદમ કોમન રેસીપી યુનિક રીતે બનાવી છે. બધાને જ આ રેસીપી ખૂબ જ ભાવે છે. વન પોટ મીલ કહેવાય છે. દરેકના ઘરમાં બનતી એને સૌને ભાવે તેવી વાનગી છે. આપણી ત્રીજી ડીશ છે કોલ્સ્લો સેન્ડવિચ, જે ખાવામાં ખૂબ જ ટેમ્પટિંગ છે. બધાની ફેવરિટ છે. યુનિક રીતથી બનાવી છે. કોઈ પણ પાર્ટીમાં કે ગેસ્ટ આવ્યા હોય ત્યારે તમે બનાવી શકો છો ને એન્જોય કરી શકો છો. આપણી ચોથી ડીશ છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ હેલ્ધી બર્ગર પેટી, પણ એક ઇનોવેટિવ રીતે બનાવી છે. આપણી પાંચમી ડીશ છે પાલક પાત્રા ચાટ. આપણે ચાટ તો ઘણી ખાઈએ છીએ, પણ તે બધામાં આ સુપર હેલ્ધી ચાટ છે. આ ચાટ ફાઇબર રીચ પાલકથી બને છે અને તળેલી પણ ડીશ નથી, અને આનો સ્વાદ એવો કે તમારા મોઢામાં રહી જાય. આપણી છઠ્ઠી ડીશ છે સિઝલર ખીચડી. નામ જ કાફી છે, જોઈને કોઈ ખાવાની ના જ ના પાડે. એકદમ ઇનોવેટિવ છે, હેલ્ધી છે અને ટેસ્ટી છે. આપણી સાતમી ડીશ છે ઉપવાસમાં ખવાય તેવી ડીશ મોરિયો, જે કાકડીના રાયતા સાથે મેં પ્રેઝન્ટ કરી છે અને યુનિક પ્રેઝન્ટેશન છે. આપણી આઠમી ડીશ છે ઓટ્સના લાડુ. શિયાળા માટે એકદમ પરફેક્ટ સ્વીટ છે. સવારે એક ખાવ એટલે એનર્જીથી ભરપૂર. આપણી નવમી ડીશ છે ચોકલેટ ઓટ્સ બરફી. ચોકલેટ આવે એટલે નાના બાળકોની તો ફેવરિટ. સુપર ડિલિશિયસ અને ટ્રાવેલિંગ અને ટિફિન માટે બેસ્ટ. આપણી 10મી ડીશ છે કસ્ટર્ડ. ઇનોવેટિવ ને ઇઝી છે. પાર્ટી અને ડેઝર્ટની જાન છે. બધાને ખૂબ ભાવે તેવું અને ઘરની જ વસ્તુથી બનાવેલું છે. આપણી 11મી ડીશ છે ત્રિરંગી ઉત્તપમ. બનાવ્યા પછી લોકો 2 મિનિટ વિચારે કે કેવી રીતે બનાવ્યું. ખાવામાં સુપર ટેસ્ટી ઇનોવેટિવ ડીશ. આપણી 12મી ડીશ છે મટર પનીર સેન્ડવિચ. મટર પનીરનું એક નવું જ રૂપ. ટ્રાવેલિંગ માટે બેસ્ટ અને ટિફિન માટે પણ બેસ્ટ. આપણી 13મી ડીશ છે ઉત્તપમ પ્લેટર. ઓછી મહેનતમાં વધારે ટેસ્ટ. સુપર યમ્મી, ચીઝી, ટેસ્ટી. અને લાસ્ટ ડીશ છે દૂધી અપ્પમ. એકદમ હેલ્ધી, ખાવામાં ટેસ્ટી. રાતના જમવા માટે એકદમ હલકા અને નાસ્તા માટે બેસ્ટ.